હેલો ફ્રેન્ડ્સ, દયા સિક્રેટ કિચનમાં આપનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ઉપવાસમાં ખવાતા બહારથી ક્રિસ્પી અને ક્રન્ચી તેમજ અંદરથી સોફ્ટ એવા સાબુદાણા વડા। સાબુદાણા વડા ઇઝીલી બની જતી રેસીપી છે તેમજ ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે અને ઉપવાસમાં તો ખૂબ જ ખવાતા હોય છે। ઘણા લોકોથી સાબુદાણા વડા બનાવતી વખતે તે ફાટી જતા હોય છે અથવા વડા વધારે તેલ ચૂસી લેતા હોય છે। જો તમે મેં અહીં બતાવેલી રેસીપી ફોલો કરશો તો તમે પણ મેં અહીંયા જેવા ક્રિસ્પી સાબુદાણા વડા બનાવ્યા છે તેવા જ સેમ વડા બનાવી શકશો કે જે ફાટશે પણ નહીં અને વધારે તેલ પણ પીશે નહીં। તો ચલો શરૂ કરીએ આજની રેસીપી। તેના પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આવી જ અવનવી ટેસ્ટી અને યુનિક રેસીપી જોવા માટે દયા સિક્રેટ કિચન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો। સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો જેથી કરીને મારા બધા જ વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય। તો ચલો શરૂ કરીએ આજની રેસીપી સાબુદાણા વડા। સાબુદાણા વડા બનાવવા માટે મેં અહીંયા 2 બાઉલ સાબુદાણા લીધા છે। આ સાબુદાણાને આપણે સૌ પ્રથમ એક મોટા બાઉલમાં લઈને તેને પાણીથી વોશ કરી લઈશું। અહીંયા સાબુદાણામાંથી સફેદ પાણી નીકળતું બંધ થાય એટલે કે સ્ટાર્ચ પાવડર છૂટો પડી જાય ત્યાં સુધી વોશ કરતા રહેવાનું છે। સાબુદાણા પ્રોપરલી વોશ થઈ જાય એટલે આપણે તેમાં સાબુદાણા ડૂબે તેટલું પાણી એડ કરીશું। તમે જોઈ શકો છો તેમ મેં અહીંયા સાબુદાણાથી અડધો ઇંચ ઉપર રહે તેટલું જ પાણી ઉમેર્યું છે। વધારે પાણી સોક કરવા માટે યુઝ કરશો તો સાબુદાણા ચીકણા થશે અને બહુ ઓછું પાણી હશે તો સાબુદાણા અંદરથી હાર્ડ રહી જશે। એટલે મેં અહીંયા બતાવ્યું છે તેટલું જ પાણી લઈને આપણે સાબુદાણાને 7 થી 8 કલાક માટે ઢાંકીને સોક થવા દઈશું। 8 કલાક પછી તમે જોઈ શકો છો તેમ સાબુદાણા એકદમ સરસ રીતે સોક થઈ ગયા છે અને તે એકદમ છૂટા છૂટા છે તેમજ ચીકણા પણ પડ્યા નથી। તમે જોઈ શકો છો તેમ સાબુદાણા બધું જ પાણી શોષી ગયા છે અને આપણે તેમાંથી પાણી ગાળવાની પણ જરૂર નથી। સાબુદાણા પ્રોપરલી સોક થયા છે કે નહીં તે ચેક કરવા માટે તમે સાબુદાણાને આંગળીથી ક્રશ કરી જુઓ। જો તે ઇઝીલી ક્રશ થઈ જાય તો સમજવું કે સાબુદાણા પ્રોપરલી સોક થઈ ગયા છે। હવે મેં 300 થી 400 ગ્રામ જેટલા બટાકાને બાફીને તેને મેશ કરી લીધા છે। ત્યારબાદ મેં અહીંયા 100 ગ્રામ જેટલા કાચા સિંગદાણાને ગ્રાઇન્ડરમાં થોડોક કરકરા પીસી લીધા છે। ત્યારબાદ મેં અહીંયા એક બાઉલમાં લીલા સમારેલા ધાણા, 3 ટેબલસ્પૂન આદુ મરચાંની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું અને 1 લીંબુનો રસ રેડી કરી લીધો છે। હવે આપણે એક બાઉલમાં સાબુદાણા લઈ લઈશું। ત્યારબાદ તેમાં સ્વાદ પ્રમાણે સોલ્ટ એડ કરીશું। મેં અહીંયા 3 ટીસ્પૂન જેટલું સોલ્ટ એડ કર્યું છે। ત્યારબાદ તેમાં મેશ કરેલા બટેકા ઉમેરીશું। ત્યારબાદ તેમાં આદુ મરચાંની પેસ્ટ અને લીંબુનો રસ એડ કરીશું। આદુ મરચાંની પેસ્ટ તમારે જેટલું તીખું જોઈતું હોય એ પ્રમાણે વધારે કે ઓછી એડ કરી શકો છો। ત્યારબાદ તેમાં સિંગદાણાનો ભૂકો એડ કરીશું। સિંગદાણાનો ભૂકો સાબુદાણા અને બટેકામાં રહેલું મોઇશ્ચર એબ્સોર્બ કરી લે છે જેથી વડા ક્રિસ્પી બને છે। હવે તેમાં આપણે સમારેલા લીલા ધાણા ઉમેરીને અહીંયા મેં બતાવ્યા પ્રમાણે મિક્સ કરતા જઈશું। અહીંયા તમારે સાબુદાણાને હાથથી ક્રશ પણ કરતા જવાના છે જેથી કરીને બધા ઇન્ગ્રીડિયન્ટ પ્રોપરલી બાઇન્ડ થઈ જાય। બધા ઇન્ગ્રીડિયન્ટ બાઇન્ડ થયા છે કે નહીં તે ચેક કરવા માટે તમે થોડોક મસાલો હથેળીમાં લઈને તેનો બોલ બનાવવાનો ટ્રાય કરો। જો બોલ ઇઝીલી બની જાય તો સમજવું કે બાઇન્ડિંગ પ્રોપરલી થઈ ગયું છે। જો બોલ બરાબર ન વળે અને મસાલો છૂટો પડી જાય તો અહીંયા તમે હજી થોડોક બાફેલા બટેકાનો માવો એડ કરીને મિક્સ કરી લેજો। બટાકાનો માવો બાઇન્ડિંગમાં હેલ્પ કરે છે।
હવે આપણે આ મસાલામાંથી મેં અહીંયા બતાવ્યા પ્રમાણે મીડિયમ સાઇઝની ટિક્કી બનાવી લઈશું. મસાલો હાથ પર ચોટે નહીં તેના માટે તમે હાથને ઓઇલથી ગ્રીસ કરી લેજો. તમે ટિક્કી નાની કે મોટી તમારી જરૂરિયાત મુજબ રાખી શકો છો. ટિક્કીને બધી બાજુથી સીલ કરવી જરૂરી છે, નહીંતર ટિક્કી ફ્રાય કરતી વખતે વધારે તેલ એબ્ઝોર્બ કરી લેશે. તમે જોઈ શકો છો તેમ મેં બધી જ ટિક્કી વાળી લીધી છે. તો હવે આપણે તેને ફ્રાય કરવા માટે એક કડાઈમાં કુકિંગ ઓઇલ વડા ડૂબી શકે તેટલું લીધું છે. અહીં કડાઈમાં તેલ ગરમ થાય એટલે તેમાં સમાઈ શકે તેટલા વડા એડ કરતા જઈશું. વધારે પૂરતા વડા અહીંયા એડ કરવાના નથી, કારણ કે આપણે તેને એક એક કરીને પલટતા પણ રહેવા પડશે, એટલે કડાઈમાં થોડીક જગ્યા હોવી જરૂરી છે. અહીંયા બધા વડાને આપણે હાઈ ફ્લેમ પર ફ્રાય કરવાના છે અને વડાને શરૂઆતમાં બહુ ફેરવવાના પણ નથી. અહીંયા આપણે વડા થોડાક ડાર્ક ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી ફ્રાય કરવાના છે. નીચેની સાઈડ થોડી ગોલ્ડન બ્રાઉન થાય એટલે આપણે બધા વડાની સાઈડ એક એક કરીને ચેન્જ કરી દઈશું, જેથી કરીને વડા એકદમ બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ બને. અહીંયા આપણે વડાને મીડિયમ ટુ લો ફ્લેમ પર પણ ફ્રાય કરી શકીએ છીએ, પણ તેમાં વડા તૂટી જવાની અને વધારે તેલ એબ્ઝોર્બ કરવાની શક્યતા રહેલી છે, એટલે તમે સાબુદાણાના વડાને હાઈ ફ્લેમ પર ફ્રાય કરશો તે વધુ યોગ્ય રહેશે. તમે જોઈ શકો છો તેમ એકદમ સરસ એવા ગોલ્ડન બ્રાઉન કલરના સાબુદાણાના વડા બનવા માંડ્યા છે. તો હવે આપણે તેને એક એક કરીને કડાઈમાંથી કાઢી લઈશું. આપણે બીજા સાબુદાણાના વડા પણ આ જ રીતે ફ્રાય કરી લેવાના રહેશે. હવે આપણે સાબુદાણાના વડાને એક સર્વિંગ પ્લેટમાં ટોમેટો સોસ અને લીલા તળેલા મરચાં સાથે સર્વ કરીશું. સાબુદાણાના વડાને તમે ધાણા ફુદીનાવાળી ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. ત્યારબાદ આ પ્લેટને મેં અહીંયા લીલા ધાણાથી ગાર્નિશ કરી લીધી છે. તમે જોઈ શકો છો તેમ સાબુદાણાના વડા બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બન્યા છે. તો અહીંયા આપણા સાબુદાણાના વડા સર્વ કરવા માટે રેડી છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો આવી જ અવનવી, ટેસ્ટી અને યુનિક રેસીપી જોવા માટે દયાસ સિક્રેટ કિચન યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. થેન્ક યુ ફોર વોચિંગ.